एक बे जयकारा लगा भी कृष्ण कन्हैया लाल की जय, निजानंद स्वामी के जय, श्री प्राणनाथ प्यारे की जय। श्री बंदो सतगुरु चरण को करो धनी प्रेम प्रणाम, अशुभ हरण मंगल करण श्री देव चंद्र जी नाम, श्री प्राणनाथ निज मूल पति श्री मेहराज सुना, तेज कुंवर श्यामा जुगल को पल पल करूं प्रणाम। श्री प्राणनाथ तुम सत्य हो, तुम से चलत जहाज, मैं आधीन करनी नहीं भांग किलाज, मैं आधीन करनी नहीं बाह गहे केला। आजे कृष्ण कन्हैया लाल की, एक बार जयकारा लगाओ तो, सतगुरु महाराज के जय, श्री सतगुरु महाराज की जय, श्री सतगुरु महाराज के जय। दर वर्षनी जेम आ वर्षे पण ब्रह्मलीन परम तपस्वी श्री शिवराम स्वामी ना 41मी पावन पुण्यतिथि निमित्ते अने साथे साथे श्री कृष्ण प्रणामी मंदिर गोठड़ाना शिखर ऊपर कलश महाराज ने विराजमान करावी श्री कृष्ण प्रणामी धर्माचार्य जगदगुरु अनंत श्री विभूषित श्री श्री 108 श्री आचार्य महाराज श्री ना बरद हस्ते एने आजे अनावरण विधि पण पूर्ण कर्यू। आ पावन प्रसंगे अपना सौने दर्शन आपवा माटे अमने सौने परम सद्भाग्यशाली बनावा माटे विश्वभरमा पथरायेला जेटला पण श्री कृष्ण प्रणामी धर्म निजानंद संप्रदायना अनुयायीओ छे एमना आचार्य परम पूज्य परम आदरणीय जगदगुरु श्री श्री 108 श्री आचार्य महाराज श्री अने साथे खूबज प्रिय एवा आदरणीय श्री 108 उदयदास जी महाराज, उत्कंठेश्वर थी पधारेला अमारा गिरीश महाराज, डाकोरना महाराज श्री महेंद्र प्रसाद जी महाराज, आ मंदिरना खूबज नाम जेवो छे तेवो ज शांति प्रिय एवा शांतिदास जी बापू पुजारी जी, बाहर थी आवेला बदा संतो, आप सौ धनुबाना धननु जे ट्रस्ट छे एना समस्त प्रमुख श्री साथेना बदा ज ट्रस्टी गणो, अने आप सौने मार्गदर्शन आपनार आ समाजना एक अत्यंत बड़ील एवा मास्टर साहेब, संगीतकार वृंद, समस्त धर्मपरायण सुंदर साज जी, महिला मंडल युवा मंडल बधाने परमहंस पीठ श्री भद्रावती पुरी धाम थी कोटि कोटि प्रणाम।
परम पूज्य आचार्य महाराज श्री ने आज खूब ज व्यस्तता नो दिवस छे, एटले आचार्य महाराज श्री आगळ कार्यक्रमों छे त्यां पधारवाना छे, माटे आपणे सरा कार्यक्रम मां एनो क्रम बदली नाख्यो छे। बहु आनंदनी बात छे कि आ समाज मां आपणे शुं कहीए छीए कि समाज मां पैसानी बहु जरूरत छे, पैसा वगर काई थतो नथी, पैसानी जरूरत छे ज, पण एना करता पण वधारे समाजमां मने आजना आ संदर्भे मने एम लागे छे त्याग अने तपस्यानी वधारे जरूरत छे। आप सौ जाणो छो आपणे आपणे जेटला पण बेठेला छीए, आपणे सौ जाणीए छीए आजथी 25-30-40 वर्ष पहला आपणी पासे शुं हतुं। समाज में जाइए तो समाज पण आपने लगभग एक प्यालो चाय पण आपे कि केम एम हतु, पण जारे अपना समाज में परमहंस कृष्ण प्रियाचार्य जी महाराज आ विस्तार ना एक परम त्यागी तपस्वी एक महान विभूति, दरेक क्षेत्र में आप जाओ तो आ क्षेत्र में खास करीने आजे जेमनो 41मो आ पुण्य तिथि नो उत्सव छे, एवा ब्रह्मलीन परम तपस्वी श्री शिवराम स्वामी, जराक विचार करो कि आपणा जेवाज व्यक्ति पण कंईक राज्यनी एवी प्रेरणा थई। मैं एम सांभळेलु कि बधा ज व्यक्तिओने परमात्मानी प्रेरणा तो थती ज होय छे, बधा ज व्यक्तिओना घरमां लक्ष्मीजी पण कृपा करवा आवे छे, पण जेनो बारणो बंद होय त्यांथी पाछा जता रहे। एटले आपणे त्यां गुजरातीमां कहेवत छे, लक्ष्मी चांदलो करवा आवे कपाळ धोवा न जवाय, बासी होय तो बासीमां पण लगावुं जोईए, लक्ष्मीजी आवे एटले कपाळ आपे आप धोवाई जाय, वांधो नहीं। कहेवानो अर्थ शुं छे, महापुरुषो एम कहे छे अपना बधाना जीवन में बधा ज अपॉर्चुनिटी बधा ज चांसो मळे ज छे, एवुं नथी नथी मळतुं, पण आपणे एने नजरअंदाज करीए छीए। आपणे ए जे अपॉर्चुनिटी छे, ए जे समय छे, एने आपणे पकड़ता आवडतुं नथी, आवे छे ने जाय छे। परमात्मानी कृपानो पण बधाने, केम के परमात्मा माटे बधा ज समान छे, पण श्री प्राणनाथजी महाराज वाणीमां कहे छे, हवे आपणे दोहा तो नहीं गया पण महापुरुषो कहे ते वातने मानवा पड़े। श्रीजी कहे छे केसरी दूध न रहे रजमात्र, वाणीमां केसरी सिंहणनो दूध अल्युमिनियमना बासणमां स्टील ना वासण मा बीजा कोई धातु ना वासण मा दूध दोहवा जाइए तो एम कहवाय छे कि सिंहण नो दूध एवो होय छे कि एने काणो पाड़ीने वही जाय छे, एने दोहवू होय तो कंचन नो पात्र एटले सोना नो ज पात्र जोईए। अने उपनिषद एम कहे छे कि बधानो जे आत्मा छे, बधानो हृदय छे, ये सोनानो ज पात्र छे। पण तमे नानपण में एक स्कूल मा एसे बांच्यु हशे गोल्डन बाउल, एक वार्ता आवती हती गोल्डन बाउल, एक माणस ने त्यां बिलकुल कचरा मा पड़ेलू गोल्डन बाउल हतु, एक सोनानो पात्र हतु, अने ये गोल्डन बाउल मा सोनाना पात्र लईने ये गामडे गामडे पेली घरनी डोसी भिक्षा मांगवा जती हती। आत्मा शुं छे? सोनानो पात्र, अने भिक्षा मांगे पण एवी रीते एमा मैलो धैलो ए कचरो हतो, कोईने खबर ज ना पड़े आ सोनानो छे, अने डोसीने तो खबर ज न हती। भीख मागता मागता एक दिवस कोई पारखी ने त्यां पहुंच्या, भीख मागवा लागी, पारखी नी नजर पड़ी गई ने कहे माजी
તમારા હાથમાં જે પાત્ર છે એ શેનું છે ખબર છે? બોલે કાંસાનું છે. બોલે નહીં, તમે મને આપો, હું તમને પૈસો આપું. માજી આપી દીધું ને, પેલા એ ઢગલા પૈસા આપ્યા, પછી એ પાત્ર બરાબર સાફ કર્યું, એટલા બધા પૈસા આયા પેલા ભાઈ પાસે. પણ એ માણસ વિવેકી હતો, નિષ્ઠાવાન હતો, એને વિચાર કર્યું જીવનભર હવે ઉંમર થઈ ગઈ છે, ડોસી માને એનો કલ્યાણ કરી દેવું. એટલે એ પૈસા તે ઘર બનાવ્યા, વ્યવસ્થા કરી, જીવનભર શાંતિથી ખાઈ પી શકે એવી વ્યવસ્થા પેલી માજીને થઈ ગઈ. માજીએ કહ્યું કે તમે આટલું બધું ઉપકાર કેમ કરો છો? બોલે મેં ઉપકાર નહીં કર્યું, મેં ખાલી સંયોજન કર્યું છે, સહયોગ કર્યું છે. સહયોગ માત્ર એક જ વાતની, તમારા હાથમાં જે પાત્ર હતો ને એ કાંસાનો ન હતો, એ સોનાનો હતો, એના જ બધા પૈસા છે. કૃષ્ણ કનૈયા લાલ કી. સુંદર સાજી, આપણો સૌનો હૃદય એ સોનાનો પાત્ર છે, પણ એ સોનાના પાત્રને ઓળખે તો એના પાત્રમાં સિંહણનો દૂધ સમાવી શકે. તો આજે જ્યારે જેમને 41મી પુણ્યતિથિ ઉજવીએ છીએ, ત્યારે ચારે બાજુ તમે જુઓ, સમાધિ મંદિર જો કેટલું સરસ બનાવ્યું છે, પછી મંદિરમાં જે એમનો મોટો ફોટો મૂકેલું છે ત્યાં ઘણી બધી ચિઠ્ઠીઓ હતી. પરમ પૂજ્ય આચાર્ય મહારાજ શ્રી દર્શન કરતા હતા, મને જિજ્ઞાસા થઈ, એક ચિઠ્ઠી ખોલી તો કોઈની બાપુ ઉપર નિવેદન હતું, બાપુ મારા આ કામ કરજો. તમે જેટલા પણ નિવેદનો લખીને, પ્રાર્થના અભ્યર્થના વિનંતી લખીને મૂકો છો, તમારી મનોકામના પૂરી થાય છે ને? થાય છે કે નહીં થતા? યદી ના થતું હોત ને તો આ સંખ્યા આજે અહીંયા હત હોતા જ નહીં. માણસો કેટલા ધમપછાડ કરે, જીવતો હોય ત્યાં સુધી પોતાને પૂજાવાનો પ્રયત્ન કરે. ઘણા લોકો તો મરતા પહેલા મૂર્તિ તૈયાર કરીને જ મરે. થોડાક શબ્દો આવું વાપરું છું, ઘણા લોકો જીવતા હોય ત્યાં સુધી પૂજાયા કરે, હું જ બ્રહ્મ છું, અહમ બ્રહ્માસ્મિ, અને હું મરું ત્યારે મરતા પહેલા જ કોટ બઢિયા એકદમ સુંદર ઓરડો તૈયાર કરે, પોતાની મૂર્તિ તૈયાર કરીને રાખે, જેમ હું મરો એ બાજુ મૂર્તિ પધરાવજો. તો એ મૂર્તિ ઉપર કબૂતર બેઠેલા હોય, ભક્તો પહોંચતા. પણ તમે વિચાર કરો કે ત્યાગી તપસ્વી મહાપુરુષોને ત્યાં એનો એ બળ શેનું છે? એ ત્યાગનો બળ છે, એ તપસ્યાનો બળ છે. એટલે સમાજમાં એક વ્યક્તિના ત્યાગના કારણે આજે આટલું મોટું માનવ મહેરામણ ઊભો થયું છે. નહીં તો આપણે, મેં તે દિવસે પણ પ્રવચનમાં કઈ જગ્યા, આપણે પેલા રામાનંદીનો કાર્યક્રમ હતો જંત્રાલમાં, તે દિવસે પણ મેં કહેલું, ત્યાં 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 શું નામ હતું, ત્યાં પેલા તે સ્વામીનું નામ શું હતું, હા એ શનિલાલ બાપુ. તો ત્યાં પણ મેં એ વાત કરેલી કે એક સંત હોય ત્યારે હજારો હજારોનો ઉદ્ધાર કેવી રીતે કરે છે. આજે જો આટલું મોટું માનવ મહેરામણ, અને અહીંયા બધા આયા નથી, બોમ્બેથી, સેલવાસથી, જુદી જુદી જગ્યાઓથી, ઘરથી એક એક બબ્બે જણા જ આયા હશે. બધા આવે તો મને લાગે છે આ ઉપરનો જે પેલો હોલ છે ને એ બહુ નાનો પડી જશે. પછી તમને વિચાર આવશે હવે એક મોટો હોલ બનાવીએ પાછું, એવો વિચાર આવશે. અને બાપુની એવી કૃપા છે કે આજે એક એક અમારો સુંદર સાથ, એક જ વ્યક્તિ એક હોલ બનાવે એવી શક્તિ ધરાવે છે આ સુંદર સાથ. તો ધર્મપરાયણ સુંદર સાથજી, આજે બાપુની જે પૂજા થાય છે એ ત્યાગની પૂજા છે, એ તપસ્યાની પૂજા છે, એ ભાવનાની પૂજા છે. એમને સમગ્ર જીવન સદગ્રહસ્થ હતા,
रहा गृहस्थ था ना, सद्गृहस्थ हता, समाज में रहा, पण एमने एक ज बात विचार करी। प्राणनाथ जी कहे छे ना, कारण एक कोलियो अन्न, समग्र जीवन खाली खावा पीवा माटे ज बर्बाद करो छो। आ भजन वाला नहीं कहता, मुंबई थे आया मेरा दोस्त, दोस्त को सलाम करो, खाओ पियो मजा करो, एम पाछो भजन बनायो, पन्ना से आया, आ बधु भजन बनायो छे। तो लोको एम विचार करे, खाओ पियो ने मजा करो, आज जीवन छे। एने संस्कृत में कहवाय कि यावत जीवेत सुखम जीवेत ऋणम कृत्वा घृतम पिवेत भस्मीभूतस्य देहस्य पुनरागमनम कुतः। खाओ पियो आनंद करो ना। आ बदा धर्म पाछळ लोको लाग्या छे, हवारे उठे ने अने आम मंदिर जाय ने, एना करता आ बराबर छे। पण आजे पण समाज में जुओ, समाज में त्याग तपस्या भावनानी जरूरत छे। आ प्रेरणा नो आ सुंदर झरणू छे, गोठड़ा धाम ए त्याग तपस्या भावना नो सुंदर झरणू छे, ज्यां आवीने आपने एक भावना मळे कि नहीं जीवन में कंईक तो करवा जोईए। आजे जो एमने जे सुंदर मंदिर स्थापना करेलू, त्यारे मने नथी लागतो आवो सुंदर धाबो भरेलो मंदिर हशे। 41 वर्ष पहला हतो एवो, बहु सामान्य हतो, पण आजे कहता 92 साल मा परम पूज्य महाराज श्रीना ज बरद हस्ते एनो ए थयेलो खात मुहूर्त करेलो, कलश महोत्सव करेलो, अने आजे बहु विशाल मंदिर बनावीने पाछो श्री पांच नवतन पुरिधाम जगत गुरु बरद हस्ते आजे कलश महोत्सव। ने आजना कलश में बहु फरक छे, आजे कलश नो चमकारो तमने देखाय छे ना, ए सोनानो चमकारो नथी, ए तमारा बापुनी तपस्यानो चमकारो छे। आ तमे विचार करो, आजे बे तोला सोनानी लड़ी बनावी होय तो केटली तकलीफ पड़े, पण आजे महापुरुषोना ऊपर जे शिखर बने अने ये शिखर मा 100-100 तोलो सोनू लोको बापरी सके छे, अने एम कि बापू ने त्या लेव मारा तरफ थी, मारा तरफ थी, मारा तरफ थी, लोको ये त्याग नो ये तपस्या नो फल छे। सुंदर साथ जी, बस आपने ध्यान ए राखवानु, आपने शिष्य कोना छे, कयो धर्म पालन करिए छे। हवे नो जे समय आवशे ना, आज सुधी भारत में जुदी जुदी जग्याओं में बहु भयंकर जाति प्रथा चाली, पण हवे जे समय आवी रह्यो छे, ए समय लोकोन आचरण थी पूजा से, जाति थी पूजा से नहीं। श्रीजी जे आचरण नी बात करी ना, पीना तमाकू छोड़ दो, मांस मछली सब, शराब सब कैफ, पर धारा चोरी न कब। तो आपने सौ मड़ी एवो जूथ बनावानो के जे जूथ दूर थी लोको ओळखे आ प्रणामी छे। ए प्रणामी भले कई नु पण होय, पण प्रणामी होय एटले शुं के एनो अलग आचरण ज अलग देखाय, बीजा थी अलग देखाय। आ सुंदर साथ छे ए आपणी आपणा आचरण थी खबर पड़शे। आजे हुं जाजू नहीं बोलूं, કેમ કે હું તો હવે અહીંયા નજીકમાં જ છું, આજ વર્ષમાં 3-4 વાર તમારી સાથે આવી ચૂક્યો છું। આ તમે લોકોએ માસ્ટર સાહેબને રિટાયર થયા પછી એવા બિઝી કરી દીધા છો કે ટલ કિશોર બાપને બોલાવવાનું છે, બીજા કોઈને સંપર્ક સાધવા માંડો। તો એક વાર તો અત્યારે એવું થયું કે આ સિંજીવાડામાં 108 પારણ શરૂ થયું, અને ધડકમાં 2 વાગે સુધી હું ત્યાં હતો, અને સાંજે હાલોલથી પણ 17 કિલોમીટર આગળ રામાનંદી સંપ્રદાયના અનુયાયીઓને ત્યાં પ્રોગ્રામ હતો। આવું પડશે, કાંઈ વાંધો નહીં, તો બહુ આનંદ આવે છે। પણ આજે આપણે વધારે જાજો ટાઈમ લઈએ એના કરતા આપણા આંગણે, આપણા આંગણે એટલે આ ભદ્રાવતી પરિધામથી બહુ દૂર નથી, પરમ પૂજ્ય મહારાજ શ્રીના ચરણ અહીંયા પધાર્યા તો એનો વાઇબ્રેશન ભરોડામાં પણ પડેલું છે। પછી મેં નિવેદન કર્યું, બાપુ નીકળતા જરા દર્શન, બોલે આજે નહીં, પછી નહીં, એટલે આજે એટલું કહી દીધું, આજ બહુ વસ્તુ છે। પણ આજે જ્યારે આપણા આંગણે
समग्र श्री कृष्ण प्रणामी धर्मना जगद्गुरु धर्म धुरंधर आचार्य श्रीपद। अने हूँ खास करीने आ मंच मंत्री जी ने निवेदन करूं, आचार्य जे शब्द छे ना तमारे परम पूज्य आचार्य महाराज श्री माटे मात्र लगा, बीजा बद्दा ने तमे संत कहो गुरुजी कहो बराबर छे, केम के आपना आचार्य पीठना परम आचार्य जगतगुरु आचार्य महाराज श्री जारे अत्रे विराजमान होय आ केम के शब्द शब्द नु पण जरा महिमा होय तो मंच मंत्र ने केम के जरा निवेदन मैं करियो, तम बधा पाछा मोटा मोटा हस्तियो छो पछी पाछा मने बोलावता बंद करो तकलीफ पड़ी जशे એટલે જરા નિવેદન કરવા પડે। તો બહુ આનંદની વાત છે, આપણે સૌ એકદમ ધ્યાનથી તમે મોબાઈલથી પરમ પૂજ્ય આચાર્ય મહારાજનો પ્રવચન લેતા હો તો વાંધો નહીં, પણ એના સિવાય મોબાઈલ ચલાવતા નહીં। બહુ જ ધ્યાનથી માતાઓ સિરિયલ જોઈએ તો કેવું જોઈએ, એકદમ એકદમ ધ્યાનથી એવી રીતે તમે આચાર્ય મહારાજશ્રીના શ્રી મુખારવિંદથી મંચ મંત્રી નિવેદન કરે ત્યાર પછી પરમ પૂજ્ય આચાર્ય મહારાજશ્રીના શ્રી મુખારવિંદથી જે શબ્દો પ્રગટ થાય એ શબ્દ સાદો ભાઈ ચિહ્નો શબ્દ કોઈ ચિહ્નો એસો ઉત્તમ આકાર તો કો દિનો જિન પ્રગટ પ્રકાશ જો કિનો। આપણે આંગણે સાક્ષાત શ્રી પાંચ નવતન પરિધામથી જ્યારે આચાર્ય શ્રી અહીંયા પધાર્યા હોય એમના મુખેથી જે અમૃતનો વર્ષા થાય એ અમૃતના વર્ષામાં આપણે આનંદિત થઈને એમના એક એક શબ્દને ઝીલીએ, બસ આટલા નિવેદન સાથે પ્રવચન માટે પછી આવીને ફરી કરીશું। કૃષ્ણ કન્હૈયા લાલ કે ફરી એકવાર આટલો ભવ્ય મંદિર, સુંદર મંદિર, દિવ્ય મંદિર, અત્યંત સુંદર કલશ મહોત્સવ અને સાથે મહારાજ શ્રીનો બહુ સુંદર શિવરામ સ્વામીનો સુંદર સમાધિ મંદિર, બધા જ ગોઠડામાં આસ્થા રાખતા એકે એક સુંદર સાથે અહીંયા સેવા કરી છે, બધા જ સુંદર સાથે રાજજી મહારાજની કૃપા બરસે જ। પણ આજે ટીમ જે અહીંયા કામ કરવા માટેનો ધનુબાનો ધન જે આ આજે ટ્રસ્ટ છે એ ટ્રસ્ટએ ખૂબ જ મહેનત કરી છે, સંપૂર્ણ સલાહકાર અને ટ્રસ્ટીઓને પણ પરમહંસ પીઠ ભદ્રાવતી પુરીધામથી અંતર હૃદયથી ખૂબ ખૂબ શુભકામના બધાય છે, પ્રણામ, ખૂબ આભાર। આપણે પત્રિકા આપવા ગયા તે વખતે, બરોડા ગયા તે વખતે ખબર પડી કે મહારાજશ્રી નેપાળ જવાના છે, અમારા સૌના કારોબારી સમિતિ સૌના ધબકારા વધી ગયેલા, કારણ કે અમારા માર્ગદર્શક આપણા જે પથદર્શક આપણને સલાહ સૂચન માર્ગદર્શક આપનાર પડોશી ભદ્રાવતીપુરી ધામના આચાર્ય મહારાજ જો ના હોય આપણા કાર્યક્રમમાં તો આપણો કાર્યક્રમ દીપે નહીં, આપણને સલાહ સૂચન માર્ગદર્શન કોણ આપે। પણ મોહન સાહેબને ફોન દ્વારા કીધું તું હું નેપાળ હોઈશ કે ગમે ત્યાં હોઈશ હું કાર્યક્રમમાં આવીશ, અને ખરેખર આવ્યા, એમનું પ્રવચન સરસ લાગ્યું આપણને, ખરેખર એમના આશીર્વચનથી જ આપણે સુખી છીએ, આ મંદિર બન્યું છે, કળશ મહોત્સવ થયું છે, એવા સુંદર પ્રવચન આપણને આપ્યું, ખૂબ આભાર। આ ગોઠડા મંદિરના મહારાજ સદગુરુ શિવરામ સ્વામી એ લૌકિક દ્રષ્ટિએ સાંસારિક હતા, પણ કંઈક એવો એમના મનમાં શું થયું કોઈ ખ્યાલ નહીં, અમારા વડીલોનું સૂચન હતું એવું કહેતા હતા, તો એ બંને પતિ પત્ની ધાર્મિક અને ભાઈ બહેનની જેમ હતા, એમને કોઈ સંતાન નહીં। શિવરામ સ્વામીએ વિચાર કર્યો કે મારે કોઈ સંતાન નથી, તો એમના ફાધર એમના પપ્પા તે વખતથી કૃષ્ણ પ્રણામી ધર્મમાં તો સંકળાયેલા હતા, એમને વિચાર્યું કે આ જે મારો સુંદર સાથ છે ને એ મારું સંતાન છે, બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય। તે વખતે અમારી પરિસ્થિતિ અને જાતિવાદ આવા અનેક કારણોના લીધે એમનું ઘર હતું અહીંયા, અને ગામે ગામ ફર્યા પ્રચાર કર્યો અને અનશન પર ઉતર્યા, 18 વર્ષ સુધી એમને અન્નનો ત્યાગ કર્યો, 18 વર્ષ સુધી
18 વર્ષ સુધી અન્નનો ત્યાગ કર્યો ઓનલી ફોર ફળાહાર અથવા રાજગ્રો, બીજું કોઈ જ ખાઈ ના. અને એના તપસ્યા બાદ અહીંયા મંદિર બનાવ્યું. મંદિર બનાવ્યું પણ ઘુમ્મટ અને કળશ બાકી રહી ગયો. ધામગમન પછી બધા સુંદર સાથે એકત્ર થયા અને ત્યારે સગવડ બની ત્યારે ઘુમ્મટ બનાવ્યો. કળશ તે વખતે બનાવ્યો હતો 1992. તે વખતે પરમ પૂજ્ય જગદગુરુ આચાર્ય 108 કૃષ્ણમણિ મહારાજ પ્રથમ નવતનપુરીના આચાર્ય લગભગ બન્યા હતા તે અરસામાં આવેલા. અને આપણે એ કળશ મહોત્સવનું સુંદર આયોજન કર્યું હતું અને એમના આશીર્વચનથી જ અત્યારે આપણે મંદિરનું ઉત્તરોત્તર પ્રગતિ કર્યા રહ્યા છીએ. 37મી પુણ્યતિથિ આપણા શિવરામ સ્વામીની 37મી પુણ્યતિથિ પ્રસંગે મહારાજશ્રીને ફરીથી આપણે આચાર્ય મહારાજને આમંત્રણ આપ્યું, પણ અયોધ્યાના કાર્યક્રમમાં મિટિંગના વ્યસ્ત હોવાથી આપણને ત્યાં પ્રતિનિધિ તરીકે લક્ષ્મણદેવજી મહારાજને મોકલ્યા હતા. નારાયણ સ્વામીજી આવેલા આપણા સૌના નજીકના કણભાઈપુરા મહારાજ શ્રી ઉદયદાસજી બાપુ પણ આવેલા અને એમને આ ચર્ચા વિચાર્યું, આટલા વર્ષોથી જો તમે પુણ્યતિથિ ઉજવતા હોય તો ચોક્કસ એ પરમહંસને પદને લાયક છે. અને તે વખતે એમને જાહેરમાં કીધું હતું, શિવરામ સ્વામી એ સામાન્ય નથી પણ એ એક પરમહંસ છે. અને એમને જાહેરમાં કીધું કે હવે પછી કોઈ પણ નામ લખો, શિવરામ સ્વામીનું જ્યારે પણ નામ લખો તે વખતે બ્રહ્મલીન પરમહંસ 108 શ્રી શિવરામ સ્વામીજી લખજો, અમે આગળ અમારી કાર્યવાહી કરીશું. તે વખતે આપણે એમને પરમહંસ તરીકે ઉલ્લેખ કરીએ છીએ. હવે હું આપણા જગદગુરુ 108 કૃષ્ણમણીજી મહારાજશ્રીને વિનંતી કરું અમને આશીર્વચન આપશે. બાપુશ્રી